હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. તો આપણે જે કરંટ અફેરની સિરીઝ ચાલુ કરી છે એમાં તમને ડેઇલી કરંટ અફેરના વિડીયો મળી રહ્યા છે. આ ઉપરાંત આપણી બંધારણની એમસીક્યુની પણ સિરીઝ ચાલુ છે કે જેમાં તમને ડેઇલી એક વિડીયો પણ મળી રહ્યો છે. તો જોઈએ આજનું કરંટ અફેર. સૌથી પહેલાં જોઈએ આજનો દિન વિશેષ. તો 23 માર્ચ એટલે કે વિશ્વ હવામાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણે 20 માર્ચથી વિવિધ દિવસો જોઈ રહ્યા છીએ. જેમ કે 20 માર્ચને આપણે જોયું હતું ચકલી દિવસ, 21 માર્ચને આપણે જોયું હતું વન દિવસ, 22 માર્ચને આપણે જોયું હતું જળ દિવસ અને આજે 23 માર્ચને આપણે જોઈ રહ્યા છે વિશ્વ હવામાન દિવસ. 23 માર્ચ 1950થી તે ઉજવાય છે. વિશ્વ હવામાન સંસ્થાની સ્થાપના થઈ હતી ત્યારથી. આ વખતેની વિશ્વ હવામાન દિવસની થીમ હતી આબોહવા અને પાણી. ખાસ યાદ રાખશું, થીમ અગત્યની બની રહે છે. કોઈ પણ દિવસ હોય, જેમ કે આપણે વિશ્વ ચકલી દિવસ જોયું હતું, તેની થીમ હતી આઈ લવ સ્પેરો. તો એ જ પ્રમાણે આજે છે વિશ્વ હવામાન દિવસ, તો એની થીમ છે આબોહવા અને પાણી. હવે જોઈએ એના વિશે થોડી વધારે માહિતી. વિશ્વ હવામાન દિવસ 23 માર્ચ, તો કે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એની સ્થાપના થઈ ત્યારથી ઉજવવામાં આવે છે. તો તેની સ્થાપના 23 માર્ચ 1950માં થઈ. પછી ખાસ યાદ રાખશું, હેડક્વાર્ટર પૂછાતા હોય છે, જેમ કે યુનિસેફનું હેડક્વાર્ટર જણાવો, યુનેસ્કોનું વડુમથક જણાવો, WHO વડુમથક જણાવો. તો આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાતા હોય છે. તો વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે WMO, અહીંયા તમે જોઈ શકો છો WMO, એનું હેડક્વાર્ટર આવેલું છે જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે. ક્યાં આવેલું છે? જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે. અને અત્યારે વર્તમાન એના વડા કોણ છે? તો ગેહાર્ડ એડ્રિયન એના વડા છે. ખાસ યાદ રાખશું, ગેહાર્ડ એડ્રિયન. આવી સંસ્થાઓ છે જેમ કે વુ છે, યુનિસેફ છે, યુનેસ્કો છે. તો આવી સંસ્થાઓના એક હેડક્વાર્ટર એટલે કે વડુમથક તો પૂછાતું જ હોય છે. અને સેકન્ડ, એના વર્તમાન વડા પણ પરીક્ષામાં પૂછાતા હોય છે. તો આપણે ખાસ યાદ રાખીશું. ઓકે, તો દિન વિશેષમાં શું જોયું? 23 માર્ચ વિશ્વ હવામાન દિવસ. 23 માર્ચ 1950થી તે ઉજવાય છે. વિશ્વ હવામાન સંસ્થાની સ્થાપના થઈ હતી. થીમ હતી આબોહવા અને પાણી. અને એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો જીનીવા, સ્વિટ્ઝરલેન્ડ ખાતે તેનું હેડક્વાર્ટર આવેલું છે. અને વડા કોણ છે? તો ગેહાર્ડ એડ્રિયન તેના વડા છે. પછી દિન વિશેષમાં જોઈએ 23 માર્ચ, તો આપણને ખ્યાલ છે શહીદ ભગતસિંહ, શહીદ રાજગુરુ અને શહીદ સુખદેવ ત્રણેયને 23 માર્ચ 1931ના રોજ શહીદ થયેલા હતા. તેથી આ દિવસ શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો વીર ભગતસિંહ વિશે થોડી માહિતી મેળવીએ. તો તેમના ઉપનામ શાહિદ, શાહિદે આઝમ, ભાંગાવાલા, આ બધા તેમના ઉપનામ હતા. તેમનો જન્મ બંગા ગામ લાયલપુર, જે વર્તમાન પાકિસ્તાનમાં આવેલું છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. ક્યાં થયો હતો? બંગા ગામ લાયલપુર, કે જે વર્તમાન પાકિસ્તાનમાં આવેલું છે. તમે આ ફોટોમાં શહીદ વીર ભગતસિંહને જોઈ શકો છો. શહીદ વીર ભગતસિંહના પિતા હતા સરદાર કિશનસિંહ અને માતા હતા વિદ્યામતી કૌર. પુસ્તક એમણે કયું લખ્યું હતું? વાય આઈ એમ એન એથિસ્ટ, એટલે કે શા માટે હું નાસ્તિક છું, એમને પુસ્તક લખ્યું હતું. 8 એપ્રિલ 1928ના ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે ધારાસભામાં બોમ્બ ફેંકેલા હતા. તો આપણે યાદ રાખશું, આ બોમ્બ ફેંક્યા, કોઈને પણ હાનિ નથી પહોંચાડી. માત્ર ઉદ્દેશ એટલો હતો કે જે બ્રિટિશ ગવર્મેન્ટ છે કે બહેરી થઈ ગઈ છે, કોઈના દુઃખ દર્દ નથી સાંભળી શકતી, તો કે એમને ઉજાગર કરવાનો હતો, એ માટે બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. તો આવા વીર શહીદ ભગતસિંહને સત નમન. તેમના વિશે થોડી આપણે બાબતો યાદ રાખશું. જેમ કે તેમનો જન્મ તો બંગા ગામ લાયલપુર, કે જે વર્તમાનમાં પાકિસ્તાનમાં આવેલું છે. એ જ પ્રમાણે તેમના પિતાનું નામ સરદાર કિશનસિંહ, માતાનું નામ વિદ્યામતી કૌર, અને તેમણે લખેલું પુસ્તક શા માટે હું નાસ્તિક છું. બીજા શહીદ જોઈએ તો શહીદ સુખદેવ. તેમનું પૂર્ણ નામ છે સુખદેવ રામલાલ થાપર. તમે ફોટોમાં એમને જોઈ શકો છો. તેમનો જન્મ લુધિયાણા, પંજાબ ખાતે. પિતા રામલાલ અને માતા રલાદેવી હતા. ઓકે, તો ખાસ યાદ રાખશું, સુખદેવ, શહીદ સુખદેવ, પૂર્ણ નામ સુખદેવ રામલાલ થાપર, જન્મ લુધિયાણા, પંજાબ ખાતે. પિતા હતા રામલાલ અને માતા હતા રલાદેવી. પછી 23 માર્ચ શહીદ દિવસ, એમાં શહીદ રાજગુરુ. તેમનું પૂર્ણ નામ શિવરામ હરિનારાયણ રાજગુરુ, જન્મ પુણે, મહારાષ્ટ્ર. પિતા હરિનારાયણ અને માતા પાર્વતીબાઈ. ઓકે, તો આપણે 23 માર્ચ જેમની યાદમાં શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે તેવા વીર શહીદો વિશે માહિતી મેળવી. તો થોડી બાબતો આપણે યાદ રાખશું. શહીદ વીર ભગતસિંહ,
તેમનો જન્મ ખાસ યાદ રાખવાનું છે, બંગા ગામ લાયલપુર, અને તેમનું પુસ્તક આપણે યાદ રાખવાનું છે, શા માટે હું નાસ્તિક છું. તેમના પિતા તો સરદાર કિશનસિંહ અને માતા તો વિદ્યામતી કૌર. પછી સુખદેવ, તો પૂર્ણ નામ સુખદેવ રામલાલ થાપર, જન્મ લુધિયાણા પંજાબ, અને પિતા રામલાલ અને માતા રલાદેવી. પછી રાજગુરુ, શહીદ રાજગુરુ, તો તેમનું પૂર્ણ નામ શિવરામ હરિનારાયણ રાજગુરુ, જન્મ પુણે મહારાષ્ટ્ર, પિતા હરિનારાયણ અને માતા પાર્વતીબાઈ. તો આ થયું આજના દિન વિશેષ એવા શહીદો વિશે માહિતી મેળવી. હવે જોઈએ કરંટ અફેર રિલેટેડ ન્યૂઝ. સ્પેસ એક્સ તાજેતરમાં ચર્ચામાં રહી છે. શા માટે ચર્ચામાં રહી છે? સ્પેસ એક્સ પહેલાં તો શું છે? તો સ્પેસ એક્સ એ અમેરિકાની ખાનગી અવકાશ એજન્સી છે. એટલે અમેરિકાની એજન્સી છે, એ પણ ખાનગી ક્ષેત્રની. 2020માં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર તે અવકાશ યાત્રીઓને મોકલવા જઈ રહી છે. કયા રોકેટ દ્વારા? તો ફાલ્કોન 9 રોકેટ દ્વારા તે મોકલવા જઈ રહી છે. ઓકે, તો ખાસ આપણે યાદ રાખશું 2020માં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ઉપર અવકાશ યાત્રીઓને મોકલવા જઈ રહી છે. ઓકે, અને કયા રોકેટ દ્વારા મોકલવા જઈ રહી છે? તો ફાલ્કોન 9 નામના રોકેટ દ્વારા તે મોકલવા જઈ રહી છે. તો આ સ્પેસ એક્સ વિશે થોડી માહિતી મેળવીએ. જેમ કે સ્પેસ એક્સની સ્થાપના 6 મે 2002ના ક્યારે થઈ છે? સ્પેસ એક્સની સ્થાપના 6 મે 2002. તેના સ્થાપક કોણ છે? એલન મસ્ક તેના સ્થાપક છે. સ્થાપકનું નામ શું છે? એલન મસ્ક. અને હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? હોથોર્ન, કેલિફોર્નિયા, યુએસ ખાતે તેનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, તો તાજેતરમાં સ્પેસ એક્સ સંસ્થા શા માટે ચર્ચામાં રહી? કેમ કે તાજેતરમાં 2020માં આ સંસ્થા આંતરરાષ્ટ્રીય અવકાશ મથક ઉપર અવકાશ યાત્રીઓને મોકલવા જઈ રહી છે. ઓકે, તો કયા રોકેટ વડે મોકલવા જઈ રહી છે? તો ફાલ્કોન 9 નામના રોકેટ દ્વારા તે મોકલવા જઈ રહી છે. સ્પેસ એક્સ કેવી સંસ્થા છે? તો સ્પેસ એક્સ અમેરિકાની ખાનગી અવકાશ એજન્સી છે. કેવી? ખાનગી અવકાશ એજન્સી છે. આ સ્પેસ એક્સની સ્થાપના તો 6 મે 2002ના. તેના સ્થાપક કોણ છે? તો એલન મસ્ક તેના સ્થાપક છે. તેનું હેડક્વાર્ટર શું છે? હોથોર્ન, કેલિફોર્નિયા, યુએસ ખાતે તેનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, તો આ સ્પેસ એક્સ વિશે થોડી માહિતી મેળવી. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. DPP 2020 એટલે કે ડ્રાફ્ટ ડિફેન્સ પ્રોક્યુરમેન્ટ પ્રોસિજર 2020. રક્ષામંત્રી રાજનાથસિંહે આ પ્રસ્તાવ સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે અમલમાં મૂકેલો છે. ઓકે, આ પ્રસ્તાવ સૌથી પહેલાં તો કોણે મૂકેલ છે? તો રક્ષામંત્રી રાજનાથસિંહે. શા માટે મૂકેલો છે? તો સ્વદેશી ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે. એનો સમયગાળો શું હશે? તો 2020થી કરીને 2025 સુધીનો એનો સમયગાળો હશે. એના અધ્યક્ષ કોણ છે? તો અપૂર્વ ચંદ્ર છે. એનો હેતુ શું છે? તો હેતુ એમ છે કે ભારતને વૈશ્વિક ઉત્પાદન કેન્દ્રમાં ફેરવવા એક મજબૂત સંરક્ષણ ઉદ્યોગ માટે વિકસાવવાનો એનો હેતુ છે. ઓકે, તમને પરીક્ષામાં સિમ્પલ એવો પૂછાઈ શકે છે કે DPP 2020નો મુખ્ય હેતુ જણાવો. DPP 2020નો મુખ્ય હેતુ જણાવો તો શું આવશે? ભારતને વૈશ્વિક ઉત્પાદન કેન્દ્રમાં ફેરવવા એક મજબૂત સંરક્ષણ ઉદ્યોગ માટે વિકસાવવાનું. DPP 2020નો સમયગાળો જણાવો તો શું આવશે? 2020થી કરીને 2025. DPP 2020ના અધ્યક્ષનું નામ જણાવો તો અપૂર્વ ચંદ્ર એ તેના અધ્યક્ષ છે. ઓકે, DPP 2020નો પ્રસ્તાવ કોણે રજૂ કર્યો છે? તો રક્ષામંત્રી રાજનાથસિંહે તેનો પ્રસ્તાવ રજૂ કર્યો છે. અને DPP 2020 એનું પૂર્ણ નામ પૂછાઈ શકે છે તો ડ્રાફ્ટ ડિફેન્સ પ્રોક્યુરમેન્ટ પ્રોસિજર 2020. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. કેન્દ્રીય કેબિનેટે બેલ્જિયમ દેશ સાથેની પ્રત્યાર્પણ સંધિને મંજૂરી આપી. તો પ્રત્યાર્પણ સંધિ શું હોય છે? તો દેશમાં છુપાયેલા પારકા દેશના અપરાધીનું પ્રત્યાર્પણ એટલે કે કાયદાકીય રીતે પાછું સોંપવું તેને પ્રત્યાર્પણ કહેવાય છે. તો તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટે કયા દેશ સાથેની પ્રત્યાર્પણ સંધિને મંજૂરી આપી છે? તો બેલ્જિયમ દેશ સાથેની પ્રત્યાર્પણ મંજૂરીને સંધિ આપી છે. હવે બેલ્જિયમ દેશ વિશે થોડી માહિતી મેળવીએ. જેમ કે બેલ્જિયમ દેશની રાજધાની શું છે? બ્રુસેલ્સ છે. અને બેલ્જિયમ દેશની કરન્સી શું છે? તો યુરો છે. ખાસ યાદ રાખશું, બેલ્જિયમ દેશની રાજધાની બ્રુસેલ્સ અને બેલ્જિયમ દેશની કરન્સી તો યુરો. હવે નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. કોરોનાને રિલેટેડ છે. કોરોનાના કારણે ટોટલ લોકડાઉન કરવામાં આવ્યું છે. તમને ખ્યાલ છે કે ગઈકાલ રાત્રે ગુજરાતને પણ ટોટલ લોકડાઉન કરવાની જાહેરાત કરવામાં આવી છે. 31 માર્ચ સુધી ગુજરાત રાજ્યની તમામ સરહદો સીલ કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં 144 કલમ લાગુ પાડવામાં આવેલી છે.
તો આ લોકડાઉન જાહેર કરનાર પ્રથમ રાજ્ય કોણ હતું? તો રાજસ્થાન રાજ્યને સૌ પ્રથમ લોકડાઉન જાહેર કર્યું હતું રાજસ્થાને, અને એની તમામ સરહદો સીલ કરવામાં આવી હતી. પછી રાજસ્થાન પછી બીજું રાજ્ય કોણે લોકડાઉન જાહેર કર્યું છે? તો પંજાબે પોતાને લોકડાઉન જાહેર કર્યું હતું. ઓકે, તો આ કોરોના અત્યારે ખૂબ જ એક ભયંકર વાયરસ છે, એના કારણે બીમારી ફેલાઈ રહી છે. તો આપણે ઘરે રહીએ અને સુરક્ષિત રહીએ. સ્ટે હોમ એન્ડ સ્ટે સેફટી. તો તમામ મિત્રોને, જેટલા પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, તમામ મિત્રોને હું આગ્રહ કરીશ કે ઘરે જ રહે અને ઘરે રહીને ભણતર કરે. આપણી જીપીએસસી ઓનલાઈનના માધ્યમથી તમે ભણી શકો છો, કેમ કે ઘરે બેઠા તમે આરામથી ભણી શકો છો. ડેઇલી વિડીયો કરંટ અફેરના જોઈ શકો છો. બંધારણની સિરીઝના વિડીયો દરરોજ તમે જોઈ શકો છો. તો ઘરે રહ્યો અને સુરક્ષિત રહો. તો રાજસ્થાન રાજ્ય પ્રથમ બન્યું છે ટોટલ લોકડાઉન જાહેર કરવામાં. તો રાજસ્થાન રાજ્ય વિશે થોડી માહિતી મેળવીએ. તો રાજસ્થાન રાજ્યના મુખ્યમંત્રી છે શ્રી અશોક ગેહલોત અને રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. મુખ્યમંત્રી કોણ છે? અશોક ગેહલોત. અને રાજ્યપાલ કોણ છે? કલરાજ મિશ્રા. અને આ રાજસ્થાન રાજ્યની રાજધાની શું છે? તો જયપુર એ રાજસ્થાન રાજ્યની રાજધાની છે. ઓકે, તો આજના કરંટ અફેર ઉપરથી આજની ક્વિઝની માહિતી મેળવીએ. દરરોજ 100 મિત્રો કમેન્ટ કરે એવી હું આશા રાખું છું, પણ 100 મિત્રો કમેન્ટ નથી કરી રહ્યા. માત્ર 30 જેટલા મિત્રોની કમેન્ટ આવી રહી છે. તો પ્લીઝ મિત્રો, અમે વિડીયો આટલી મહેનતથી બનાવી છે માત્ર તમારા માટે. તો તમે પણ કમેન્ટ કરવાનું રાખો. અને હું બીજી કોઈ કમેન્ટ કરવાનું નથી કહેતો કે વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, એવી કોઈ કમેન્ટ ના કરો. પણ ક્વિઝના આન્સરની કમેન્ટ કરો, એટલી તો હું આશા રાખીશ તમારા જોડે. આજનો પહેલો ક્વેશ્ચન છે, વિશ્વ હવામાન દિવસ ક્યારે ઉજવાય છે? તમારા જોડે 4 ઓપ્શન છે, તમારે સાચો જવાબ કમેન્ટ કરવાનો છે. સેકન્ડ ક્વેશ્ચન છે, શહીદ દિન ક્યારે ઉજવાય છે? થર્ડ ક્વેશ્ચન છે, તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ બેલ્જિયમ દેશ સાથેની કઈ સંધિને મંજૂરી આપી છે? ચોથો ક્વેશ્ચન છે, વિશ્વ હવામાન દિવસની થીમ શું હતી? અને પાંચમો અને આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, કોરોનાના કારણે ટોટલ લોકડાઉન કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું છે? ઓકે, તો આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે. ક્વિઝના આન્સર મહેરબાની કરીને કમેન્ટ કરવાનું રાખજો. તો મળશું કાલે કરંટ અફેરના નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.